આ સંશોધન કરીએ તો છેવટે શિક્ષણમાં પ્રાપ્ત શું થાય, એટલે કે સંશોધન શિક્ષણમાં શું પ્રદાન કરે છે, તો એ 4 બાબતો આપે છે. એક છે એને કહેવાય છે વર્ણન, ડિસ્ક્રિપ્શન. એટલે સંશોધન દ્વારા શિક્ષણમાં વર્ણન પ્રાપ્ત થાય છે. એ વર્ણન વ્યક્તિનું હોય, ઘટનાનું હોય, કોઈ સ્થળનું હોય, માનો કે કોઈ શિક્ષણ સંસ્થાનું હોય, અથવા વ્યક્તિના કોઈ લક્ષણનું હોય, વ્યક્તિના લક્ષણનું હોય કે વ્યક્તિ સમૂહના લક્ષણનું વર્ણન પણ હોય. એ સંશોધન દ્વારા આપણને પ્રાપ્ત થાય છે. બીજી બાબત છે એ આગાહી, પ્રિડિક્શન. એટલે કે ઘટના શું બનશે તે પહેલેથી જ નક્કી કરવું. એટલે સંશોધનોને આધારે આપણે આગાહી કરી શકીએ. એ માનો કે કોઈ વ્યક્તિ છે એ અમુક રીતે વર્તે છે, એ વર્તનનો એક વર્તનની એક તરેહ આપણે શોધી કાઢીએ તો હવે પછીનું તેનું વર્તન કેવું હશે તેની આગાહી કરી શકાય છે. એટલે વિદ્યાર્થીઓના કોઈ એક જૂથ માટે તેની શૈક્ષણિક સિદ્ધિને આધારે તેના પછીના વર્તનો કયા હશે તે આપણે કહી શકીએ છીએ. વિદ્યાર્થીઓના મનોવલણને આધારે તેની શૈક્ષણિક સિદ્ધિની આગાહી કરી શકીએ છીએ. આવી જે સંબંધિત બાબતો છે એના વિશેની આગાહીઓ આપણે કરી શકીએ છીએ. ફ્યુચરોલોજી નામનો આખું શાસ્ત્ર અસ્તિત્વમાં આવ્યું છે, જેમાં સંશોધન આધારિત આગાહીઓ કરવામાં આવે છે. ત્રીજી બાબત છે જે સંશોધન દ્વારા શિક્ષણમાં પ્રાપ્ત થાય છે એ સુધારણા, ઇમ્પ્રુવમેન્ટ. એટલે સંશોધન આપણને એ કહે છે કે ક્યાં સુધારણા શક્ય છે, ક્યાં મોડિફિકેશન કરવા જોઈએ, કઈ બાબતો અયોગ્ય છે, તો આપણે એ બાબતો જ્યારે આપણા ધ્યાનમાં આવે તો એને સુધારી શકીએ. ઓલ્ટરનેટિવ્સ આપણે અખતરા કરીને નક્કી કરી શકીએ કે કયા ઓલ્ટરનેટિવ વધુ સારા છે, કયા વિકલ્પો વધુ અસરકારક છે. માનો કે કોઈ એક પદ્ધતિએ આપણે ભણાવીએ છીએ પણ એને બદલે એના સિવાયની કોઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ તો સંશોધન આપણને એ 2 પદ્ધતિઓની તુલના કરીને આપણી સુધારણા કરવા માટેની તક ઊભી કરે છે. એટલે આપણા પોતાના સંશોધનથી આપણે પોતે સુધરીએ છીએ અને આપણે જેને લાભ આપી રહ્યા છીએ તેને પણ તેનો લાભ પ્રાપ્ત થાય છે. એટલે સુધારણા એમ સમગ્ર શિક્ષણ જગતની સુધારણા સુધી આપણે સંશોધનના આધારે, સંશોધનના પરિણામોને આધારે કાર્ય કરી શકીએ છીએ. ચોથી અને અંતિમ બાબત જે સંશોધન દ્વારા શિક્ષણમાં પ્રાપ્ત થાય છે, શિક્ષણમાં એનું જે સંશોધનનું પ્રદાન ગણાય છે તે છે સમજૂતી, એક્સપ્લેનેશન. કશીક વસ્તુ સમજાવવાનું કામ સંશોધન કરે છે. સંશોધન શિક્ષણમાં બનતી કેટલીક ઘટનાઓ, કેટલીક બાબતો જે આપણને સમજાતી નથી તે કેમ બની એ આપણને સમજાવી આપે છે. સંશોધન આપણને કહે છે કે આવું થવાનું કારણ શું હોઈ શકે. તો એ પણ શિક્ષણના ક્ષેત્રમાં આપણી સમજ, આપણી એટલે શિક્ષણ સાથે જોડાયેલા સમુદાયની સમજ વિકસાવવા માટેનું એક મોટું કામ સંશોધન દ્વારા શિક્ષણમાં થાય છે. તો આ 4 રીતે શિક્ષણને સંશોધન દ્વારા લાભ પ્રાપ્ત થાય છે.